नमस्कार, वीटीवी न्यूज साथे हूं छू संजीवनी। सौथी पहला वात, राज्यमां वरसादनी आगाही हवामान विभागे फरी एकवार व्यक्त करी छे। आगामी 8, 9 अने 10मीना रोज राज्यमां वरसादनी आगाही व्यक्त करवामां आवी छे, एटले के हजी 3 दिवस आगामी वरसाद पड़ी शके छे। बंगाळनी खाड़ीमां लो प्रेशर सर्जाता वरसादनी आगाही हवामान विभाग द्वारा व्यक्त करवामां आवी छे, तो सौराष्ट्रना जिल्लाओमां पण वरसाद थई शके छे। नर्मदा, बनासकांठा, पाटण अने अमदावादमां वरसादनी आगाही हवामान विभागे करी छे। आ तरफ गांधीनगर, मेहसाणा, आणंद, वडोदरामां पण सारो एवो वरसाद पड़ी शके छे। दक्षिण गुजरातमां पण वरसादनी आगाही व्यक्त करवामां आवी छे। आगामी 5 दिवस माछीमारोने दरियो न खेडवा माटे पण सूचना आपवामां आवी छे। तो राज्यमां वरसादनी आगाही व्यक्त करवामां आवी छे। आगामी 8, 9 अने 10 आ 3 दिवस सारो एवो वरसाद पड़ी शके छे, तो माछीमारोने दरियो न खेडवा माटे पण सूचना आपवामां आवी छे। दरियाकांठाना विस्तारोने एलर्ट। बंगाळनी खाड़ीमां लो प्रेशर सर्जाता आ आगाही, जेमां सौराष्ट्रना जिल्लाओमां वरसाद थई शके छे। दक्षिण गुजरात, जे थोड़ा दिवस पहला ज प्रभावित थयुं हतुं, दक्षिण गुजरातमां सारो एवो वरसाद फरी एकवार, दक्षिण गुजरातमां सारा वरसादनी आगाही। तो गांधीनगर, मेहसाणा, आणंद, वडोदरामां पण सारो एवो वरसाद थई शके छे। आगामी 3 दिवस वरसादनी आगाही व्यक्त करवामां आवी छे। साथे ज बंगाळनी खाड़ीमां लो प्रेशर सर्जावाना कारणे जे आगाही छे, तेना कारणे माछीमारोने पण दरियो न खेडवा माटेनी सूचना अपाई छे। संवाददाता फोनलाइन पर दिव्या चौहान जोड़ाई गया छे। दिव्या, आगाही ने जोता कया कया विस्तारों में सारा वरसाद थई शके छे? જે ખાસ કરીને જે પ્રકારે કહી શકાય કે બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ છે, જેને લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને અમદાવાદ સહિતના તમામ જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની જે હવામાન દ્વારા જે આગાહી આપવામાં આવી છે। સાથે જ જે કહી શકાય કે નર્મદા, વડોદરામાં જે વરસાદનું જે સંકટ હતું તે યથાવત જોવા મળશે, કારણ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ જે એક નહીં પરંતુ ડીપ ડિપ્રેશનની પણ અને અપર સાયક્લોનિક સિસ્ટમ જે સક્રિય થઈ છે, જેને લઈને રાજ્યભરમાં 5 દિવસ સુધી ભારે વરસાદની જે આગાહી આપવામાં આવી છે। આવતીકાલે તમામ જે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ, બનાસકાંઠા સહિતના તમામ જે વિસ્તારો આવેલા છે, તમામ જે જિલ્લાઓ આવેલા છે, ત્યાં ભારે વરસાદ આવી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે। માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે। જી બિલકુલ, દિવ્યા, જે પ્રકારે અત્યારે આગાહી વ્યક્ત કરવામાં આવી છે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરી, અને થોડા દિવસ પહેલા સારો એવો વરસાદ પડ્યો હતો, વડોદરામાં જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તેને જોતા કેવા પ્રકારની આગાહીને જોતા એલર્ટ આપવામાં આવ્યું છે તંત્ર દ્વારા? જે ખાસ કરીને જે 4 તારીખ બાદ જે ઓગસ્ટની શરૂઆતની જે વરસાદી સિસ્ટમ જે સક્રિય થવાની હતી, અપર એક સાયક્લોનિક સિસ્ટમના કારણે જે તમામ જે રાજ્યોમાં અત્યાર સુધીમાં જે વરસાદ વરસ્યો હતો, પરંતુ વધુ એક સિસ્ટમ ડીપ ડિપ્રેશન જે સર્જાઈ છે, જેને લઈને ફરી એક વખત બંને સિસ્ટમો ભેગી થવાના કારણે ગુજરાતમાં 5 દિવસમાં ભારે વરસાદની જે આગાહી આપવામાં આવી છે। એટલે કે આવતીકાલથી લઈને 11 ઓગસ્ટ સુધી રાજ્યભરમાં વરસાદી માહોલ યથાવત રહેશે। દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું સંકટ જે છે તે યથાવત રાખવામાં આવ્યું છે। દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને નર્મદા, વેરાવળ, સુરત, તમામ જે વડોદરા સહિતના તમામ જે વિસ્તારો જે છે, સૌરાષ્ટ્રના પણ ભાવનગરથી લઈને જામનગર, દ્વારકા, બેટ દ્વારકા તમામ જે વિસ્તારો આવેલા છે ત્યાં પણ વરસાદની જે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે। દરિયા કિનારા ઉપર માછીમારોને ન જવા માટેની પણ ખાસ સૂચના આપી દેવામાં આવી છે। બિલકુલ, માહિતી માટે આપનો આભાર દિવ્યા। ये 4 दिन गुजरात रीजन में अच्छा बारिश रहेगा, मतलब हेवी, मतलब वाइड स्प्रेड रेनफॉल रहेगा एंड हेवी टू वेरी हेवी रेनफॉल विद एक्सट्रीम हेवी रेनफॉल इज आल्सो इज एक्सपेक्टेड, खास करके 8 एंड 9 तारीख को। एंड सौराष्ट्र कच्छ में पहला दिन छोड़ के, दैट इज आज का दिन छोड़ के, या फास्ट डे थ्री से सौराष्ट्र में रेनफॉल बढ़ेगा। फेयरली वाइड स्प्रेड रेनफॉल with a heavy to very heavy rainfall is also there over Saurashtra Kachhi bhi. अगले 5 दिन के लिए fisheries warning है हमारा गुजरात कोस्ट के लिए है, and in fact whole almost you can say North Arabian Sea, then along this your Maharashtra coast to Kerala coast, Central Arabian Sea, Southwest Arabian Sea, सब जगह के लिए fisheries warning है for अगले next 5 days. તો પાણીની સ્થિતિ અંગે ગાંધીનગરમાં બેઠક યોજવામાં આવી હતી, અને આ અંગે નાયબ મુખ્ય પ્રધાન નીતિન પટેલે જણાવ્યું હતું કે આ બેઠકમાં વરસાદ વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી। ગયા વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે વધુ વરસાદ થયો છે, ગયા વર્ષ કરતા ચાલુ વર્ષે વાવેતરમાં પણ વધારો થયો છે, તો સિંચાઈના પાણી માટે ઘણા વિસ્તારોમાં રજૂઆત કરવામાં આવે છે। સુજલામ સુફલામ પાઇપલાઇન દ્વારા ઉત્તર ગુજરાતના તળાવ ભરાશે,
नर्मदा पाइपलाइन थी जोड़ायेला 400 तळावो पण भराशे। तो सौराष्ट्रमां सौनी योजनाथी जरूरियातवाळा विस्तारमां पाणी आपवामां आवशे। मध्य गुजरातमां मही सिंचाई कडाणा बंधनुं पाणी आपवामां आवशे। तो ओछा वरसादवाळा विस्तारोमां 2 कलाक वधु वीजळी आपवामां आवे छे, तेमज 8 कलाकना बदले 10 कलाक वीजळी आपवामां आवी रही छे। तो राज्यमां पाणीनी जे परिस्थिति छे तेने जोता एक बैठक मळी हती अने आ बैठकमां नायब मुख्यप्रधाने पाणीना स्त्रोत विशे वात करी हती। उत्तर गुजरातना तळाव पण भरावाशे। गया वर्ष करता आ वर्षे सारो एवो वरसाद छे अने वावेतर पण सारू होवानी वात तेओए करी हती। ખેડૂતોએ વાવણી પણ કરી છે, પરંતુ હજુ સિંચાઈ માટે વધારે પાણીની ઘણા તાલુકાઓમાંથી ને ઘણા જિલ્લાઓમાંથી અમારા ધારાસભ્યશ્રીઓ તરફથી, કાર્યકરો તરફથી, ખેડૂતો તરફથી રાજ્ય સરકારમાં રજૂઆત આવે છે કે અમારા ત્યાં હજુ વધારાનું પાણી ઉપલબ્ધ થાય તો ખેડૂતોને ફાયદો થાય, અને ખાસ કરીને તળાવોમાં પાણી નહીં હોવાના કારણે, નદી નાળામાં પાણી નહીં હોવાના કારણે લાખોની સંખ્યામાં જે ગામડાઓમાં પશુધન છે એ પશુધનને પણ પીવાના પાણીનો પ્રશ્ન ઊભો થાય એવી સ્થિતિ છે। એના અંગે પણ મંત્રીમંડળમાં ચર્ચા વિચારણા કરવામાં આવી અને આજે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે સુજલામ સુફલામ પાઇપલાઇન દ્વારા ઉત્તર ગુજરાતમાં જેટલા તળાવો પાઇપથી પાણી ભરી શકાય એ રીતે જોડાયેલા છે એ બધા તળાવોમાં તાત્કાલિક અસરથી નર્મદાનું પાણી ભરવાની શરૂઆત કરવામાં આવશે। આ ક્યારીઓમાં પાક બચાવવા જેટલું પાણી આપવા માટેનું પાણી આપવાનો પણ આજે નિર્ણય થયો છે। 8 કલાકના બદલે 10 કલાક વીજળી ખેડૂતોને આપવી એ નિર્ણય અત્યારે અમલમાં જ છે, અને એનો પણ ઉપયોગ જે વિસ્તારમાં ઓછો વરસાદ થયો છે એવા તાલુકાના ખેડૂતો પોતાના ટ્યુબવેલ, કૂવા વગેરેમાંથી પાણી મેળવવા માટે 10 કલાક વીજળીનો ઉપયોગ કરી રહ્યા છે। એટલે ખેડૂતોને મદદરૂપ થવા સુજલામ સુફલામની પાઇપલાઇનો દ્વારા તળાવ ભરવા, સૌની યોજના દ્વારા સૌરાષ્ટ્રમાં જ્યાં જરૂર છે ત્યાં પાણી પહોંચાડવું, અને 10 કલાક વીજળીનો પુરવઠો ચાલુ રાખવો, અને કડાણા યોજનામાંથી ખેડા અને આણંદ જિલ્લામાં જ્યાં પણ ડાંગર અને અન્ય પાકોનું વાવેતર થયેલું છે ત્યાં આગળ પણ વધારાનું પાણી એક પણ આપવાની આજથી જ શરૂઆત કરી દેવી એવો નિર્ણય મંત્રીમંડળની મીટિંગમાં કરવામાં આવ્યો છે। તો ભારે વરસાદને પગલે વડોદરામાં પૂરની સ્થિતિ સર્જાય છે, ત્યારે આ મામલે રાજ્યકક્ષાના મંત્રી યોગેશ પટેલે નિવેદન આપ્યું, જેમાં તેમણે વડોદરાના પૂર બાબતે કેબિનેટ બેઠકમાં ચર્ચા થઈ હોવાની વાત કરી, તેમજ તેમણે ઉપરવાસનું પાણી વિશ્વામિત્રીમાં આવતું અટકવા માટે સરકારમાં રજૂઆત કરી હતી અને વિશ્વામિત્રી નદી પર દબાણ થયા હોવાનો પણ સ્વીકાર કર્યો। રસ્તાનું પાણી જાંબુવા અને વિશ્વામિત્રી નદીમાં નાખવા રજૂઆત કરી છે, અને આ ઉપરાંત વિશ્વામિત્રી પરના દબાણો ફરીથી દૂર થાય તેવી પણ રજૂઆત કરવાની યોગેશ પટેલે બાંહેધરી આપી। તો ભારે વરસાદના પગલે વડોદરામાં પૂરની સ્થિતિ છે, ત્યારે આ મામલે રાજ્યકક્ષાના મંત્રી યોગેશ પટેલે નિવેદન આપ્યું, જેમાં તેમણે વડોદરાના પૂર બાબતે કેબિનેટ બેઠકમાં ચર્ચા થઈ હોવાની વાત કરી। સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે। માનુ, કેબિનેટ બેઠકમાં પૂર અંગે યોગેશ પટેલે ચર્ચા થઈ હોવાની વાત કરી છે, કયા કયા મુદ્દાઓ પર ચર્ચા થઈ હોઈ શકે? સંજીવની, દર 5 વર્ષે વડોદરામાં પૂર આવી રહ્યું છે અને લોકો અને વડોદરાને બેહાલ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ મામલાને જે ગયા અઠવાડિયે વડોદરામાં પૂર આવ્યું એ મામલે આજે કેબિનેટની બેઠક મળી હતી, એની અંદર વડોદરાના ધારાસભ્ય છે અને રાજ્યકક્ષાના મંત્રી યોગેશ પટેલે આજે કેબિનેટમાં રજૂઆત કરી છે। વડોદરામાં કેમ પૂર આવી રહ્યું છે, હાઈવે જે બન્યો છે નેશનલ હાઈવે એના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ રહી છે, આ ઉપરાંત વિશ્વામિત્રી નદીનું પાણી જે આવી રહ્યું છે એના કારણે પૂરની સ્થિતિ છે, અને વડોદરામાં જે કોર્પોરેશન વિસ્તારની અંદર ઠેર ઠેર દબાણો થયા છે એના કારણે આ પૂરની સ્થિતિ થાય છે। આ તમામ મુદ્દે આજે ચર્ચા કરી છે અને
યોગેશ પટેલે વિગતવાર કેબિનેટની અંદર મુખ્યમંત્રી સુધી વડોદરાના પૂરની સ્થિતિની જે કેમ થઈ રહી છે એનો અહેવાલ રજૂ કર્યો છે. હવે આના મામલે કાર્યવાહી કરવામાં આવશે. રાજ્ય સરકાર આ ઉપર મંથન કરી અને યોગ્ય રીતે કાર્યવાહી થાય એવું આશ્વાસન પણ આપવામાં આવ્યું છે. પરંતુ વડોદરામાં જે દર પાંચ વર્ષે પૂરનું પાણી બેહાલ કરી રહ્યું છે મુખ્ય મુદ્દો છે અને એનો ઉકેલ આવે એવી અત્યારે માંગ ઉઠી રહી છે. સંજય, બિલકુલ માહિતી માટે માનું આપનો આભાર. સમાચારમાં આગળ વધીશું, હાલ રોકાઈએ છીએ એક બ્રેક માટે. વેલકમ બેક. જમ્મુ કાશ્મીર અને લદ્દાખના વિકાસ માટે સરકારનો પ્લાન, જેમાં બંને ક્ષેત્રોમાં વિકાસ માટે કેન્દ્ર સરકાર જાહેર કરશે વિશેષ પેકેજ. 1,00,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરી શકે છે સરકાર. જમ્મુ કાશ્મીર અને લદ્દાખની ઇકોનોમી વધારવા વિશેષ પેકેજ અપાશે. કલમ 370 હટતાની સાથે જ બંને ક્ષેત્રોના વિકાસ પર ભાર આપવામાં આવશે. કલમ 370ના કારણે કેન્દ્ર સરકાર હસ્તક્ષેપ નહોતી કરી શકતી, જો કે હવે સરકાર વિશેષ પેકેજ જાહેર કરશે. જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 નાબૂદ કરાયા બાદ શોપિયાની નવી તસવીરો સામે આવી છે. જાણે એવું લાગી રહ્યું છે કે સ્વર્ગ હવે સાચા અર્થમાં સ્વર્ગ બની ગયું છે. 370 હટ્યા બાદ એનએસજી ડોભાલે શોપિયામાં આજે સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી હતી, તેમની સાથે વાતચીત કરી હતી. અને એટલું જ નહીં, ત્યાંના સ્થાનિક લોકો સાથે અજીત ડોભાલે બિરયાનીનો સ્વાદ પણ માણ્યો હતો. બીજી તરફ સેનાના જવાનો સાથે પણ તેમણે સુરક્ષાને લઈને ચર્ચા કરી હતી. એનએસજી ડોભાલના સ્થાનિકો સાથેના જે દ્રશ્યો સામે આવ્યા છે તેને જોતા એક વાત તો સ્પષ્ટ છે કે 370 હટવાથી લોકોમાં રોષ નહીં પરંતુ ખુશી છે. લોકો આજે સાચા અર્થમાં આઝાદી અનુભવી રહ્યા છે. हमको मालूम है कि सीआरपी जो फोर्स है हमारे देश की, उस पर पूरे देश को बहुत जो ड्यूटी आपने की है, छोटी से लेके बड़ी से बड़ी ड्यूटी पर पूरे हिंदुस्तान के अंदर में कोई ऐसा जगह नहीं है जहां पर अगर समस्या आई हो या जहां पर राष्ट्र को जरूरत पड़ी हो अपने बल की और अपने उसकी प्रयोग करने की, जहां पर सीआरपी नहीं हो, चाहे वो इलेक्शन हो, चाहे वो फ्लड हो, चाहे वो लॉ ऑर्डर हो, चाहे कम्युनल राइट्स हो, और जहां जहां वो गई है जिस कामयाबी से उसने अपना फर्ज निभाया वो हम सब के लिए बहुत ही ज्यादा उसका विषय है. कश्मीर के अंदर में विशेष परिस्थिति है. कश्मीर और लेफ्ट विंग एक्सट्रीमिस्ट एरिया के अंदर में ये दो खास जगह हैं जहां पर सीआरपी के लोगों ने बहुत उत्कृष्ट सेवा दी. यहां पर आप लोगों ने जो सेवा की है उसका कोई मुकाबला नहीं. आप लोगों का डिसिप्लिन, आप लोगों का मोरल, आप लोगों की हिम्मत, हौसले और आप लोगों की लीडरशिप है, ધારા 370 હટ્યા બાદ એનએસજી ડોભાલ જમ્મુ કાશ્મીરની મુલાકાતે, જ્યાં કાશ્મીરીઓ વચ્ચે એનએસજી ડોભાલ જોવા મળ્યા. ત્યાંના સ્થાનિકો સાથે તેઓએ વાતચીત કરી હતી, મુલાકાત કરી હતી. તેમની સાથે હળવાશની પળો તેઓએ માણી હતી. અને બીજી જે વિન્ડો છે, બીજા દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે ત્યાંના સ્થાનિકોની લાગણીને માન આપીને તેઓએ તેમની સાથે ભોજન પણ આરોગ્યું હતું, બિરયાનીનો સ્વાદ માણ્યો હતો. તો ત્રીજા દ્રશ્યમાં અમે તમને બતાવી રહ્યા છીએ કે જે જવાનો છે એ જવાનો સાથે તેઓએ સુરક્ષા વ્યવસ્થા, કાયદો વ્યવસ્થાને લઈને પણ ચર્ચા કરી હતી. વીટીવીની ટીમ જમ્મુ કાશ્મીરના ગામડાઓ સુધી પહોંચી છે અને ત્યાંની સ્થિતિથી આપને સતત વાકેફ કરી રહી છે. ત્યારે બોર્ડરથી સૌથી નજીકના ગામમાં અમારી ટીમ પહોંચી હતી. આ ઉપરાંત આરએસપુરા શહેરના પણ મુલાકાત લીધી, જ્યાં હાલ તો શાંતિની સ્થિતિ છે. કલમ 370 હટાવાયા બાદ સુરક્ષા જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. અસામાન્ય ઘટના ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી છે. લોકોને ગામમાં અવરજવર માટે છૂટછાટ આપવામાં આવી છે. વીટીવીની ટીમ જમ્મુ કાશ્મીરના આસપાસના ગામડાઓ સુધી પહોંચી છે. આરએસપુરામાં અમારી ટીમ જ્યારે પહોંચી ત્યાં અજંપાભરી શાંતિનો માહોલ છે. સુરક્ષા જવાનો તહેનાત કરવામાં આવ્યા છે. તો એક તરફ ધારા 370 હટાવી લેવામાં આવી છે અને ત્યારબાદ ઘણા બધા ચહલપહલ જોવા મળી રહી છે. એવામાં
भारत पाकिस्तान वच्चेना संबंधों वणसी शके छे। कश्मीर में 370 कलम हटावाथी पाकिस्तान में अत्यारे हड़कंप मची जवा पाम्यो छे। भारत साथेना द्विपक्षीय व्यापार संबंधों पाकिस्ताने बंद कर्या छे। पाकिस्ताने भारत स्थित पोताना राजदूत ने पण परत बोलावी लीधा छे। भारतना राजदूत ने परत मोकलवानो पण निर्णय लीधो होवानी माहिती सूत्र द्वारा मळी रही छे। पाकिस्तानी एनएससी की बैठक में आ निर्णय लेवामां आव्यो छे। तो भारत पाकिस्तान वच्चेना संबंधों पहलाथी ज तणाव भर्या हता अने 370 कलम जे हटावी लेवानो सरकारे निर्णय कर्यो छे त्यार बाद वधु परिस्थिति वणसी गई छे। आ बन्ने देश वच्चेना संबंधों वणसी गया छे अने कश्मीरमांथी 370 कलम हटावाथी पाकिस्तानमां जाणे के हड़कंप मची गयो होय तेवुं लागी रह्युं छे। भारत साथेना द्विपक्षीय व्यापार संबंधों पाकिस्ताने अत्यारे बंद करी दीधा छे। सूत्रों द्वारा माहिती प्राप्त थई रही छे तो पोताना राजदूतने पण परत बोलाव्या छे। संजय चौधरी वीटीवी संवाददाता। संजय, धारा 370 हटाव्या बाद आज आशंका हती भारत पाकिस्तान वच्चेना संबंधो वणसवानी, ते स्थिति फरी एकवार सामे आवी रही छे। જે પ્રમાણે આજે રાષ્ટ્રપતિએ 370 ની કલમ હટાવવા માટેની મંજૂરી પર પત્ર ઉપર સાઇન કરી નાખી, ત્યારથી પાકિસ્તાન આ મુદ્દે પોતાનું આક્રમક વલણ દર્શાવ્યું હતું। પાકિસ્તાન આધિકૃત રીતે અત્યાર સુધી નિવેદનો તેમના મંત્રીઓ દ્વારા કરાવતું હતું, પરંતુ આજે પાકિસ્તાન ગવર્નમેન્ટ સરકારે ભારત સાથેના જે દ્વિપક્ષીય વેપાર સંબંધો છે એ સંપૂર્ણપણે બંધ કરી દીધા છે। મતલબ કે આજે અત્યારે કોઈ ભારત અને પાકિસ્તાન વચ્ચેના જે પણ વેપારી સંબંધો છે તે આગળથી થઈ શકશે નહીં। પાકિસ્તાન એવું પણ વિચારી રહી છે કે જે હવાઈ માર્ગ છે જે પાકિસ્તાન ઉપરથી ભારતની ફ્લાઇટો જઈ રહી છે તે પણ બંધ કરવા માટે વિચારી રહ્યું છે। તે ઉપરાંત ભારત સૌથી મોટું પાકિસ્તાનનું પગલું છે કે જે દિલ્હી ખાતે તેમના રાજદૂત હતા તેમને પરત બોલાવી લેવામાં આવ્યું છે અને ભારતના જે રાજદૂત ઇસ્લામાબાદમાં છે તેમને પણ તે પરત જવા માટેના આદેશો કરી દીધા છે। એટલે ચોક્કસ એ કહી શકે કે આગામી સમયમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેના જે સંબંધો છે વધુ વણસી શકે છે, કારણ કે કશ્મીરના મુદ્દે હંમેશા 1947 અત્યાર સુધીના કિસ્સામાં ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો છે તે તણાવપૂર્ણ રહે છે। તો પાકિસ્તાન સરકારનું આ પગલું છે એ આગામી સમયમાં ચોક્કસથી ખરાબ પરિણામ લાવશે તે જોવામાં આવ્યું છે, કારણ કે ભારત આ પગલા પાકિસ્તાનના પગલાના જવાબ આપશે જે પ્રમાણે નરેન્દ્ર મોદીની સરકાર અત્યારે નિર્ણય લઈ રહી છે અને પાકિસ્તાન સામેનું જે વલણ છે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પાકિસ્તાનને નીચું જોવા પરનું થયું છે। અમુક કેસમાં જે કુલભૂષણનો કેસ હોય અથવા તો જે ફાયરિંગના કેસ હોય તે તમામ કેસની અંદર અત્યાર સુધી પાકિસ્તાનને નીચું જોવાનું થયું છે અને આ જે અત્યારનું પાકિસ્તાનનું પગલું છે તેમાં પણ પાકિસ્તાને આંતરરાષ્ટ્રીય સ્તરે નબળું પડવું પડી શકે છે। બિલકુલ સંજય, માહિતી માટે આપનો આભાર। તો આ સાથે જ બુલેટિનમાં રોકાઈએ છીએ વધુ એક બ્રેક માટે।